યાત્રાધામ ડાકોરમાં એક બંધ મકાનમાંથી લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. આકસ્મિક મોત કે પછી આત્મહત્યા કે પછી હત્યા થઈ તે તપાસનો વિષય બન્યો છે. ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરના બંધ મકાનમાંથી 75 વર્ષીય વૃદ્ધની લાશ મળી આવતા પોલીસે લાશનો કબજો લઈને હત્યાની આશંકા વચ્ચે ફોરેન્સિક નિષ્ણાતોની મદદથી પીએમ કરાવવાની તાજવીજ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી અનુસાર ડાકોરમાં ભગત જીમ સ્વાગત હોમ આવેલ છે. તેના મકાન નંબરે 304માં રહેતા જગદીશચંદ્ર જમનાલાલ શર્મા, ઉંમર વર્ષ 75, કે જેઓ રાજસ્થાની બ્રાહ્મણ છે અને અહીંયા તેમના પરિવાર સાથે રહે છે, તેમની લાશ આ મકાનના ઉપલા માળેથી મળી આવી છે. આ અંગેની જાણ ડાકોર પોલીસને કરવામાં આવતા ડાકોર પોલીસે હાલમાં લાશનો કબજો લઈ પીએમ માટે મોકલી છે. તેમનો કુદરતી મોત છે કે પછી તેમણે આત્મહત્યા કરી છે કે પછી તેમની હત્યા થઈ છે તે તપાસનો મુદ્દો છે. મહત્વની વાત એ છે કે મરનાર જે મકાનમાં રહેતા હતા તે મકાનને બહારથી તારું હતું. જે મકાનના નીચેના માળે રહેતા તેમના પુત્ર અને પુત્રવધુ 2-3 દિવસથી મરનારની તપાસ કરતા હતા. ગુમ થયા હોવાની પણ શક્યતા હતી. મકાનને તારું હોય, મકાનમાં નથી તેવું સાબિત થતું હતું. જોકે તારું ખોલીને મકાનમાં પ્રવેશતા આ વૃદ્ધની લાશ મળી છે તે જોતાં કોઈએ હત્યા કરી હોવાની શક્યતા પૂરેપૂરી સેવાઈ રહી છે. આ બનાવ અંગે તપાસ કરનાર ડાકોરના PSIને પૂછતા તેમણે જણાવ્યું હતું કે 2-4 દિવસની જૂની લાશ હોય તેનો કબજો લઈ અમદાવાદ ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલી છે. ત્યાં તેનું PM થશે અને PMમાં મોતનું કારણ આવ્યા બાદ આગળની તપાસ થશે. હાલમાં અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે. લાશ મકાનની અંદર હોય અને બહારથી લોક મારેલું હોય ત્યારે હત્યાની શંકા ઉપજે તે સ્વાભાવિક છે. ત્યારે તમામ દિશાઓ તરફ તપાસ હાથ ધરી છે. અલ્પેશ સોલંકી, ZSTV, ગરતેશ્વર.